नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી। આપની સાથે હું પૃથા। સમાચારમાં સૌપ્રથમ વાત કરવામાં આવે વડોદરાની, તો વડોદરામાં સિલિન્ડર બ્લાસ્ટના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે। પાણીગેટ વિસ્તારમાં મકાનમાં સિલિન્ડર બ્લાસ્ટ, ફાયર વિભાગની કામગીરી દરમિયાન બ્લાસ્ટ થયો હતો। ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો। આગ લાગેલા મકાનમાંથી 3 સિલિન્ડર મળી આવ્યા। तो सिलिंडर ब्लास्ट ना लाइव दृश्य सामे आवे छे। फायर विभाग ने कामगिरी दरमियान ब्लास्ट थयो हतो। भारे जहमत बाद आग पर काबू मेळवामां आव्यो छे। मकान माथी 3 सिलिंडर पण मळी आव्या छे। वडोदरा नी आ घटना के जे मकान मां सिलिंडर ब्लास्ट थयो, पाणीगेट विस्तार ना मकान मां सिलिंडर ब्लास्ट नी घटना सामे आवी छे। फायर विभाग ने कामगिरी दरमियान आ ब्लास्ट थयो हतो। धड़ाकाभेर ब्लास्ट ना आ लाइव दृश्य सामे आव्या छे। भारे जहमत बाद आग पर काबू मेळवामां आव्यो। मकान माथी 3 सिलिंडर पण मळी आव्या छे। भारे जहमत बाद आग पर काबू मेळवामां आव्यो छे। वडोदरानी घटना के जे मकान मां सिलिंडर ब्लास्ट थयो अने तेज मकान मांथी 3 सिलिंडर पण मळी आव्या छे। सिलिंडर ब्लास्ट थता मोटो धड़ाको थयो होय ते रीते आग भभूकी हती। फायर विभागे भारे जहमत बाद आग पर काबू मेळव्यो छे। फायर विभागनी टीम ज्यारे त्यां काम करी रही हती, तेज दरमियान मकान मां सिलिंडर ब्लास्ट थयो हतो। सिलिंडर ब्लास्ट थता मोटो धड़ाको थयो होय ते प्रकारे आगनी ज्वाळा जोवा मळी हती। फायर विभागे भारे जहमत बाद आग पर काबू मेळव्यो हतो। त्यारे जे मकानमां ब्लास्ट थयो त्यांथी 3 सिलिंडर पण मळी आव्या छे। संवाददाता हार्दिक दीक्षित फोनलाइनथी जोडाई चुक्या छे। जी हार्दिक, फायर विभागनी कामगीरी दरमियान ब्लास्टनी घटना सामे आवे छे, शुं वधारे माहिती? बिल्कुल जी, आ घटना जे छे हमणा थोड़ी वार पहेलानी छे। वडोदरा शहेरनो जे पाणीगेट विस्तार छे त्यां आग लागी होवानो एक कॉल जे छे તે ફાયર બ્રિગેડને મળ્યો હતો। ફાયર બ્રિગેડ જે લાશ્કરો છે તેઓ જે મકાન પાસે પહોંચ્યા હતા કે જ્યાં આગ લાગી હતી, ફાયર બ્રિગેડ દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી હતી। દરમિયાન જે ગેસનું બોટલ છે તેમાં ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો। આ દ્રશ્યો જે છે, દ્રશ્યો જોઈ શકાય છે, દર્શકો પણ આ દ્રશ્યો ટીવી પર જોશે તો તેમના રૂવાળા કાપી ઉઠશે। ફાયર બ્રિગેડના લાશ્કરોને સદ્દરસેબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ ગેસનો જે બોટલ છે તેમાં અચાનક બ્લાસ્ટ થયો હતો, જેના કારણે અફરાતફરીનો માહોલ જે છે સર્જાયો હતો। ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો, પરંતુ અહીંયા નોંધનીય એ છે કે જે મકાનમાં આગ લાગી હતી એ મકાનમાંથી 3 જેટલા ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા, ત્યારે એ 1થી વધુ સિલિન્ડર જે છે તે આ મકાનમાં ક્યાંથી આવ્યા તે દિશામાં અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે। અત્યારે આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે અને જે બ્લાસ્ટની ઘટના બની છે તેમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ ઘરની જે ઘર વકરી છે એ બળીને ખાક થઈ ગઈ છે। જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આભાર। फ्रांस कबूतरबाजी केस में मोटी कार्यवाही, सीआईडी क्राइम में मेहसाणा बे एजेंट की धरपकड़ करी। एजेंट पुष्पक रावल, फाल्गुनी रावल की धरपकड़। महेश्व पटेल नामना युवक ने गैरकायदे यूएस मोकलवा लीधा था। रूपया 55 लाख में डील करी थी, 10 लाख पड़ाव्या था। महेश्व पटेल ने 3 महीना पहला दुबई मोकली और त्यां राखवामां आव्यो हतो। दुबई थी अमेरिका न मोकली छेतरपिंडी आचरवामां आवी हती। महेश्व फ्रांस से विमान पकड़ाया बाद परत आव्यो हतो। અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે। ગેલેક્સી કોરો સોસાયટી નજીક અસામાજિક તત્વોએ મારામારી કરી હતી। જાહેરમાં ચપ્પો કાઢી અને લોકોમાં ભયનો માહોલ પણ ફેલાવ્યો હતો। સ્થાનિક લોકોએ વિરોધ કરતા હુમલો પણ કરવામાં આવ્યો। આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે। પોલીસે વાયરલ સીસીટીવીને આધારે તપાસ હાથ ધરી। डायमंड सिटी सूरत में गुनाखोरी वधी रही है, त्यारे कड़ोदरा में पाड़ोशीए किशोरी पर दुष्कर्म आचर्यु होवानी घटना सामे आवी छे। औद्योगिक विस्तार में रहती किशोरी ने एकलता नो लाभ लई अने धमकावी तेना पर दुष्कर्म गुजारवामां आव्यु। कोईने न कहेवा पर पण दबाण करवामां आव्यु हतु अने जो कोईने कहेवामां आवशे तो तेने मारी नाखवामां आवशे तेवी पण धमकी आपी हती। बाळके माताने वात करता पोलीस फरियाद नोंधाई। पोलीसे फरियादने आधारे बे हवसखोर पड़ोशीनी धरपकड़ करी कायदेसरनी कार्यवाही हाथ धरी छे। આ જાણ પીઆઈને થતાં પીઆઈએ સ્થળ ઉપર જઈ તપાસ કરી અને ફરિયાદ લઈ લીધી છે। 376 અને પોસ્કો દાખલ કરેલી છે। બંને આરોપી જે છે એ પોલીસે ગણતરીના કલાકોમાં લઈ આવેલા છે, અટક કરી લીધેલા છે। બંને આરોપીના મોબાઈલ બી કબજે કરેલા છે, એના કપડાં બી કબજે કરેલા છે અને એમને મેડિકલ માટે પણ મોકલી આપેલા છે બંનેને।
વડોદરાના હરણી તળાવમાં બોટ પલટ્યાને મામલે એસઆઈટીની ટીમ હાલતિયાર આરોપી શાંતિલાલ પરમારને લઈ લેકઝોનમાં તપાસ માટે પહોંચી. આરોપી શાંતિલાલ પરમાર લેકઝોનના મેનેજર છે. અગાઉ બોટ ચલાવનાર આરોપી નયન ગોહિલ અને અંકિતને લઈ પોલીસે ઘટનાસ્થળ પર જઈ તપાસ કરી હતી. પોલીસે આરોપીઓને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. આરોપીઓના રિમાન્ડ લઈ અને સમગ્ર ઘટનાના પુરાવા એકત્રિત કરાઈ રહ્યા છે. અમરેલીના ધારીના મમાવાવ ગામે સિંહે પશુનું મારણ કર્યું. ભોજન આરોગતા સમયે અચાનક જ આખલો આવી ચડતા સિંહે દૂર જવું પડ્યું હતું. આખલો મારણ પાસે આવી જતા સિંહે મારણ છોડ્યું હોય તેવો વિડીયો પણ સામે આવ્યો છે. સિંહ અને આખલાનો વિડીયો હાલ અત્યારે વાયરલ થયો. ચોટીલા વન વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. નાની મેલડી વિસ્તારમાં દીપડાના મૃત બચ્ચાની પજવણી જોવા મળી હતી. તેનો વિડીયો ઉતારી અને વાયરલ કરવાની ઘટના પણ સામે આવી છે. ઘટનાની જાણ થતા જ વન વિભાગની ટીમે વાયરલ વિડીયોને આધારે 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આગળની તપાસ હાથ ધરાઈ. 5 આરોપી વધારે મળી આવેલા જે લોકો દ્વારા તેનો વિડીયો બચ્ચાનો વિડીયો બનાવી અને વાયરલ કરેલો જે માહિતી તેમની પાસેથી મળતા તેમને તાત્કાલિક ધોરણે તેમના ઉપર ગુનો બુક કરી અને અટક કરી અને નામદાર કોર્ટ સમક્ષ ચોટીલા ખાતે મૂકવામાં આવી. દ્વારકાના ખંભાળિયામાં રખડતા ઢોરનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. જોધપુર ગેટ નજીક રસ્તા વચ્ચે આંકડાઓનું યુદ્ધ જામ્યું છે. રસ્તા વચ્ચે આંકડાઓ પાખડતા રાહદારીઓ અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો છે. વારંવાર આવા દ્રશ્યો સર્જાતા હોવાથી લોકો પણ રોષે ભરાયા. પાલિકાની ઢોર પકડવાની કામગીરી પર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. બોલીવુડ અભિનેતા આમિર ખાન કચ્છની મુલાકાતે પહોંચ્યા હતા. કોટાઈ ગામના આહિર યુવકનું આકસ્મિક મૃત્યુ થતા પરિવારને સાંત્વના આપવા પહોંચ્યા હતા. લગાન ફિલ્મના શૂટિંગ સમયથી મહાવીરભાઈ સાથે મિત્રતાભર્યા સંબંધ હતા. વર્ષો બાદ પણ આમિર ખાને મિત્રતા નિભાવી હતી અને તેઓ કચ્છ પહોંચ્યા. અને સમાચારમાં હવે વાત અયોધ્યામાં મહામહોત્સવની. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. અયોધ્યા રામ માટે તૈયાર છે. 22 જાન્યુઆરીની રાહ જોવાઈ રહી છે. અયોધ્યાથી અખંડ કવરેજ જોવા મળી રહ્યું છે. ન્યૂઝ 18 પર આપ દિવસ પર અયોધ્યા કવરેજ જોઈ શકશો. અયોધ્યામાં યુગ પરિવર્તન જોવા મળી રહ્યું છે અને હવે રામની અયોધ્યા જોવા મળી રહી છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. અયોધ્યા નગરી સંપૂર્ણપણે રામમય બની છે. આજે રામલલ્લાની મૂર્તિને 114 કળશના ઔષધીય જળથી દિવ્ય સ્નાન કરાવવામાં આવશે. ત્યારબાદમાં મધ્યાધિવાસમાં શયાધિવાસની વિધિ કરવામાં આવશે. મધ્યાધિવાસમાં મૂર્તિને મધ સાથે રાખવામાં આવશે. શયાધિવાસ વિધિમાં મૂર્તિને પથારી પર સુવડાવવામાં આવશે. અયોધ્યાથી સરહદ ઉપર પણ કડક વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ વાહન અયોધ્યા સરહદમાં પ્રવેશી શકશે નહીં. દરેક જગ્યાએ કડક સુરક્ષાનું આયોજન કરાયું છે. રામનગરી અયોધ્યાને ફૂલોથી શણગારવામાં આવી. વડોદરાથી માળી સમાજના લોકો કરી રહ્યા છે શણગાર. 35,000 કિલો ફૂલોથી શણગાર કરવામાં આવ્યો. 150 લોકો ફૂલોથી અયોધ્યાને શણગાર કરી રહ્યા છે. પલ પલ મે યુગ યુગ મે હર ક્ષણ મે રામ હર તન મે હર મન મે કણ કણ મે રામ.
समग्र देश राम भक्ति में डूब्यो छे। त्यारे सुरेन्द्रनगर ना दूधरेज में वडवाड़ा मंदिर में महायज्ञ योजाय। 1008 कुंडी महायज्ञ में संतो महंतो सहित अनेक राजकीय आगेवानो अने हुद्देदारों हाजरी आपी। एटलुं ज नहीं, महायज्ञ ना नामे वर्ल्ड रेकॉर्ड पण सर्जायो। प्राण प्रतिष्ठाना वधामणा करवा लोको हौशे हौशे उत्साह में जोड़ाया छे। महायज्ञ ना सफल आयोजन ने लई भाजप नेता जगदीश मकवाणाए भाजपना कार्यकर्ताओ सहित तमाम समाज नो आभार मान्यो। અમારી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા આજે આ દૂધરેજ વડવાળા ધામનું જે સમાધિ સ્થાન છે ખાતે ભવ્ય રીતે યજ્ઞ સંપન્ન થયો છે। જે આખો મહાયજ્ઞ છે એ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં નોંધાયો છે, એ અમારા સૌ ઝાલાવાડ વાસીઓ માટે પણ એક ગૌરવની વાત છે। 22 જાન્યુઆરીએ દેશ પ્રભુ શ્રીરામના સ્વાગત માટે આતુર છે। સમગ્ર દેશવાસીઓ 2.5 મહિનાના અંતરાલ બાદ ફરી દિવાળી ઉજવવા થનગની રહ્યા છે। ઉત્સાહ અને લાગણીઓના ઘોડાપૂરમાં હિલોરે ચડ્યા છે, ત્યારે આ ધન્ય ઘડીનો શ્રેય ક્યાંક ને ક્યાંક સોમનાથને પણ આપી રહ્યા છે, જેની પાછળનું કારણ પણ રોચક છે। જી હા, સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ અને અનેરું મહાત્મય ધરાવતી ભૂમિ તો છે જ, આ સાથે સંકલ્પની ભૂમિ પણ છે। કારણ કે અહીં લીધેલા ભારતના મહત્વના સંકલ્પો સાકાર થયા છે। આઝાદી બાદ જ્યારે સોમનાથના નવનિર્માણની વાત હતી ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે અહીં સોમનાથની ધરતી પર જ સોમનાથ મહાદેવના મંદિરના નવનિર્માણનો સંકલ્પ લીધો હતો અને એ સંકલ્પ સાકાર થયો। વિદેશી આક્રાંતાઓના આક્રમણથી ખંડેર થયેલી ભૂમિમાં આજે સમૃદ્ધિની છોડો ઉડી રહી છે। સમગ્ર સોમનાથ મહાદેવમય બની ગયું છે। હર હર મહાદેવના નાદ સાથે આ ભવ્ય મંદિર લોકોને મહાદેવની ભૂમિકા ભજવી રહ્યું છે। मैं तो चाह रहा था कि राम मंदिर जितना जल्द से जल्द बने, और राम मंदिर का 22 तारीख को प्राण प्रतिष्ठा है, जिसमें हमारे भारत के जो यशस्वी प्रधानमंत्री हैं नरेंद्र मोदी जी, वो उसका प्राण प्रतिष्ठा का शुभारंभ करेंगे, और वहां बहुत सारे डिग्निटरीज आ रहे हैं ऑल ओवर इंडिया से। तो ये पूरे हिंदुओं के लिए एक बहुत बड़ा महोत्सव के जैसा है। તો અયોધ્યા રામ મંદિરની વાત આવે ત્યારે સોમનાથ ભૂમિને શ્રેય ચોક્કસથી આપવો પડે, કારણ કે અયોધ્યામાં બની રહેલા નિર્માણનો પાયો અહીંથી જ નખાયો હતો। જી હા, અહીંથી જ 1990માં રામ મંદિરના નિર્માણના સંકલ્પ સાથે શરૂ થઈ હતી સંકલ્પ યાત્રા। લાલકૃષ્ણ અડવાણી અને તેમના શિષ્ય નરેન્દ્રભાઈ મોદીએ જે સંકલ્પ સાથે યાત્રા પ્રસ્થાન કરાવી હતી, જે યાત્રાનો આજે મુકામ મળી ગયો છે। પીએમ મોદીએ 33 વર્ષ પહેલા નીકળેલી સંકલ્પ યાત્રાનું વ્યવસ્થાપન સંભાળ્યું હતું અને આજે સંકલ્પ યાત્રાને મુકામ મળી ગયું છે। વર્ષો બાદ રામલલ્લા તેમના મહેલમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, જેના હસ્તે રામરથ શરૂ થયું હતું અને તેમના જ હસ્તે આજે રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે। પીએમ મોદી સૌભાગ્યશાળી નેતા છે અને જે કામનું તેઓ બીડું ઝડપે છે તેને સાકાર કરવાનું સૌભાગ્ય પણ તેમને મળે છે। થોડા સમય પહેલા પીએમ મોદીએ અહીંના રામ મંદિરથી શ્રી રામ નામ મંત્ર લેખન યજ્ઞની શરૂઆત કરાવી હતી અને 125 કરોડ રામ નામ મંત્રના લેખનનો સંકલ્પ પણ કર્યો હતો, જે થોડા વર્ષોમાં 3.5 કરોડ મંત્ર લેખન સાથે સંકલ્પ પૂર્ણ થયો હતો। હવે આ મંત્ર પણ સૌભાગ્યની ઘડીના સાક્ષી બનશે, ત્યારે સોમનાથ સંકલ્પની ભૂમિ છે જે સાર્થક થયું છે। સોમનાથ મંદિરનું નિર્માણ હોય કે અયોધ્યા મંદિરનું, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સોમનાથની જ સંકલ્પ ભૂમિને શ્રેય આપવો જ પડે। એ સંકલ્પ ભૂમિ હે ભારત કે પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલને યહાં પર સંકલ્પ લિયા થા, मुगल शासक ने जो इस मंदिर को ध्वस्त किया था उसके बाद यहाँ पर एक नव निर्माण सोमनाथ मंदिर का निर्माण किया जाए, और आज आपके सामने देखिए कितना बढ़िया सोमनाथ मंदिर है। और आडवाणी जी ने जो 22 जनवरी को राम मंदिर का उद्घाटन हो रहा है इसकी संकल्प यात्रा की शुरुआत सोमनाथ मंदिर से ही की थी। દેશના પ્રમુખ રામ કથાકાર મોરારી બાપુએ રામ મંદિરને લઈ અને ખાસ ઇન્ટરવ્યુ આપ્યો। મોરારી બાપુએ હિન્દુત્વ અને ધર્મની પણ વ્યાખ્યા આપી છે। પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે બાપુ શું અવનવી રહ્યા છે, અનુભવી રહ્યા છે, જુઓ ખાસ ઇન્ટરવ્યુ। રામ મારા માટે બ્રહ્મ છે, પરમાત્મા છે, ઈશ્વર છે। જેના હૃદયમાં શ્રી રામ વસે છે એટલે રામ માટે જેટલું કહીએ નિરુપમ ન ઉપમા રામ,
राम समान राम निगम भने। जना मुखे श्री राम नीज कथा संभळाय छे। अपनी शास्त्रीय परंपरा ने मारा जीवानी आश्रित्य परंपरा बन्ने मा परम ब्रह्म से भगवान से ईश्वर से परमात्मा से परम तत्व से परम सत्य से परम प्रकाश से परम अमृत से। जेना रोमे रोम मा प्रभु श्री राम नी महिमा छे एवा महात्मा मुरारी बापू राम मंदिर बनवा पर धन्यता अनुभवी रहा छे। परम कृपाळु परम ब्रह्म भगवान श्री राम नो महिमा अने महात्म्य जणावता मुरारी बापू ए हिंदुत्व अने धर्म नी पण व्याख्या करी। धर्म परंपरा मा पवित्र अने प्रवाही परंपरा मा भगवान राम ने वेदों ये नेति नेति कहीने पुकारा है कि हमें आपने आम कहिए आम कहिए आम कहिए तुम्हारा दर्शन करिए तुम्हारो अनुभव करिए पछी पाछू हमने एम लगे कि ना आम पण नथी आम पण नथी। एटले जेने वेदों ये नेति कहीने पुकारा वेदों पछी आव्या वेदांग वेदों ना छूटा छूटा अंको आपणे उपनिषद कहीए छीए એમણે પણ યતો વાચો નિવર્તંતે એમ કહીને હાથ ઊંચા કરી દીધા કે આમાં અમારાથી કંઈ કથન થઈ શકે નહીં। પછી મહાભારત રામાયણમાં આપણે આવીએ પુરાણે આવીએ ભરપૂર રામચરિત માનસ છે બધામાં રામનું ચરિત્ર છે અને જે ગ્રંથનો આશ્રય લઈને હું ફરું છું એ ગ્રંથ એ પણ નેતિ નેતિ જે વેદ નિરૂપા જેને વેદ નેતિ નેતિ કહીને નિરૂપિત કરે છે એ રામ। આપણી શાસ્ત્રીય પરંપરા અને મારા જેવાની આશ્રિત્ય પરંપરા બંનેમાં પરમ બ્રહ્મ છે ભગવાન છે ઈશ્વર છે પરમાત્મા છે પરમ તત્વ છે परम सत्य से परम प्रकाश से परम अमृत से। इतने राम माटे जेटलू कहिए निरुपम न उपमा राम राम समान राम निगम भने। वेदो आवू भणे छे कि राम समान राम ये प्रवाही धाराना एक धारक तरीके રામ મારા માટે બ્રહ્મ છે પરમાત્મા છે ઈશ્વર છે પરમાત્મા છે। વેદો સે લેકર શાસ્ત્રો મેં મહાભારત રામાયણ ભાગવત મેં ભી રામ કથા રામચરિત માન વાલ્મીકિ રામાયણ તો પ્રધાન હૈ ગોસ્વામીજી કા રામચરિત માનસ જો લેકર મેં ઘૂમ રહા હું ઉસમે ભી વેદો સે લેકર રામચરિત માનસ તક भगवान राम को नेति नेति कहकर पुकारा जाए। भगवान राम साक्षात परब्रह्म है भगवान है ईश्वर है परमात्मा है सत्यम परम धीमहि। भागवतकार जिसको परम सत्य कह करके मैं उसका ध्यान करता हूँ ऐसा हमारे ग्रंथों में लिखा है रामो विग्रहवान धर्म साधु सत्य पराक्रम। राम ये शरीरधारी धर्म से धर्म ने धर्म को जब विग्रह शरीर धारण करने की इच्छा हुई तो ये राम रूप में धर्म आया। सनातनस्तम पुरुषो मतो में ये वो अर्जुन भगवान कृष्ण ने कहे थे कि मारा मत मेरे मत में मेरे अनुभव में आप सनातन पुरुष हैं। गोस्वामी जी भी कहते हैं पुरुष प्रसिद्ध प्रकाश निधि प्रकट परावरनाथ। राम शाश्वत सनातन है ऐसे परमात्मा राम का 550 साल के बाद अयोध्या में राम मंदिर में परमात्मा के दिव्य विग्रह में प्राण प्रतिष्ठा महोत्सव होने को है। भव्याति भव्य राम मंदिर बनी ने तैयार छे तेरे मुरारी बापूए जनता ने शुभेच्छाओं पण आपी। 550 वर्ष थया भगवान राम नो આટલા વર્ષોની પ્રતીક્ષા પછી નવનિર્મિત
જે બહારથી ભવ્ય છે, થોડાક અંદર જઈએ તો દિવ્ય છે અને ચરણ સુધી જઈએ તો સેવ્ય છે, એવી એક પ્રસ્થાન ત્રય રચાણી છે અયોધ્યામાં. એ 22 તારીખના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે આપ સૌને બહુ બહુ ખૂબ ખૂબ વધાય. અયોધ્યા રામલલા મંદિર પરિસરમાં કુલ 20 પ્રસાદ વેન્ડિંગ મશીન મુકાશે. દેશ દુનિયામાંથી અયોધ્યા આવતા શ્રદ્ધાળુઓને આ મશીનમાંથી પ્રસાદ અપાશે. અયોધ્યા રામ જન્મભૂમિ મંદિર ખાતે મુકાશે પ્રસાદ વેન્ડિંગ મશીન, જેનું નામ નમસ્તેજી પ્રસાદ વેન્ડિંગ મશીન અપાયું છે. આ દરમિયાન ભગવાન શ્રી રામ તેમના ભક્તોને પ્રસાદ આપતા હોય તેવો અહોભાવ ઉભો કરાશે. મશીનની ખાસિયતની વાત કરીએ તો સેન્સરના માધ્યમથી ઓટોમેટિક રીતે પ્રસાદ મશીન ચાલશે. દર 5 સેકન્ડે એક પ્રસાદનું પાઉચ નીકળશે. પ્રસાદ મશીનમાં 1200 થી 1400 પ્રસાદ પેકેટની ક્ષમતા છે. રામ ભક્તોના ધસારાને ધ્યાનમાં રાખી મશીન પણ મૂકવાની તૈયારી છે. 22 જાન્યુઆરીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અયોધ્યામાં કરોડો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્ર ભગવાન શ્રી રામના મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે. ત્યાં ગૌધરા એટલે કે પંચમહાલના ગોધરામાં પણ અનોખો માહોલ જોવા મળ્યો. ગોધરા શહેરના રાજમાર્ગો ઉપર ધારાસભ્ય સીકે રાહુલજી દ્વારા કેસરી તોરણ અને ધજા પતાકા લગાડવામાં આવ્યા, સાથે જ લાઇટિંગ ડેકોરેશન પણ કરવામાં આવ્યું. ગોધરા શહેરની મધ્યમાં આવેલા 3 તળાવના નામ જ ભગવાન રામના પરિવાર સાથે જોડાયેલા છે. મધ્યમાં રામસાગર, બાજુમાં સીતાસાગર અને ત્રીજું લક્ષ્મણસાગર તળાવ આવેલા છે, જેમાં રામસાગર તળાવની મધ્ય બેટમાં આવેલો છે. આ બેટ ઉપર 22 જાન્યુઆરીના દિવસે ગોધરાના ધારાસભ્યના હસ્તે ભગવાન રામની 21 ફૂટ ઊંચી પ્રતિમા સ્થાપિત કરવા માટે ભૂમિપૂજન કરાશે, જેની તડામાર તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. આ ઉપરાંત સીતાસાગર તળાવનું પણ બ્યુટિફિકેશન કરવાનું છે, જેનું ખાતમુહૂર્ત પણ કરાશે. આ સમગ્ર બાબતને લઈ હાલ ગોધરામાં સમગ્ર માહોલ રામમય બની ગયો છે. ભગવાન શ્રી રામ પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે ગોધરાવાસીઓમાં સ્વયંભૂ ઉત્સાહ દેખાયો. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થશે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો યથાવત. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાયા. ગુજરાતમાં પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો યથાવત. 9 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. રાજકોટ અને ડીસામાં 12 ડિગ્રીએ પહોંચ્યો ઠંડીનો પારો. કેશોદ, અમરેલી અને ભુજમાં 13 ડિગ્રી તાપમાન. વડોદરામાં ન્યૂ વીઆઈપી રોડ વિસ્તારમાં પાણી લાઇનમાં ભંગાણ સર્જાયું. પાણીની લાઇનમાં ભંગાણ થતાં 10 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. રોડની કામગીરી દરમિયાન પાણીની લાઇન તૂટી જતા હજારો લીટર પાણીનો થયો વેડફાટ. પાલિકાએ સ્થળ પર પહોંચી સમારકામ કામગીરી હાથ ધરી. જેતપુરમાં થાણા ગાલોલ ગામમાં દીપડાની દહેશત. ખેતરમાં ખાતર નાખતા શ્રમિક પર દીપડાનો હુમલો. શ્રમિકને માથા અને પેટના ભાગે ઇજા થતા હોસ્પિટલ ખસેડાયો. સ્થાનિકોએ દીપડાને તાત્કાલિક પાંજરેપુરવા વન વિભાગને જાણ કરી. છોટાઉદેપુરના ગાંઠિયા ગામની પ્રાથમિક શાળા શોભાના ગાંઠિયા સમાન 2018માં તૈયાર થયેલી શાળા હજુ પણ બંધ હાલતમાં. 5 વર્ષ બાદ પણ વીજ કનેક્શનના અભાવે ધૂળ ખાઈ રહી છે શાળા. નવી શાળામાં વીજ કનેક્શનના અભાવે 150 થી વધુ વિદ્યાર્થીઓ જૂની શાળામાં ભણવા મજબૂર. કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ લીધી શાળાની મુલાકાત. વહીવટીતંત્ર આ બાબતે ધ્યાન આપે તેવી ગ્રામજનોએ માંગ કરી. મસણાના વાઘરૂજા સિંબા નર્મદા માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા. એરંડા, અજમો સહિતના પાકને નુકસાન થવાની ભીતિ. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં બ્લડ ચડાવવામાં બેદરકારી. ઓપરેશનમાં વેલકમ બેક. સમગ્ર દેશમાં અયોધ્યામાં યોજાઈ રહેલા મહામહોત્સવને લઈ ઉજવણી થઈ રહી છે. દાહોદમાં રામ ભક્તોએ ભવ્ય રામયાત્રાનું આયોજન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન અહીં કોમી એકતા પણ જોવા મળી. દાહોદના દાઉદી વહોરા સમાજ દ્વારા આ ભવ્ય રામયાત્રાનું આયોજન કરાયું હતું. સમગ્ર દાહોદમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો ધર્મ અને જાતિના ભેદભાવ ભૂલી શ્રીરામના રંગમાં રંગાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. એમાં વિવિધ ધર્મોના લોકોએ જે રીતે વોરા સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જે એનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું, તે જેનાથી ગામમાં એક સુંદર માહોલ બન્યો અને આ રીતે તમામ રામ ભક્તો ઉપસ્થિત રહી અને ખૂબ સુંદર સાથ સહકાર આપ્યો. રામ રાજ્ય આવવાથી પ્રજા સુખી રહે છે એવું લોકોની વાયકા છે અને ખરેખર હવે રામ જ્યારે પધારી રહ્યા છે ત્યારે હિન્દુસ્તાનની પ્રજા સુખી થશે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ અને એવો વિશ્વાસ પણ છે.
अयोध्या भगवान श्री राम की प्राण प्रतिष्ठा महोत्सव उजवाई रो आती का आ ऐतिहासिक घड़ी योजा जा रही है तरह आ शुभ कार्य में कोई अड़चण न आए सांसद मनसुख वसावाए नवग्रह पूजा आयोजन कर राजपीपा खाते गायत्री मंदिर ब्राह्मणों द्वारा मंत्रोच्चार विधि विधान की पूजा कर आज नगर नगर सेवकों तथा पार्टी कार्यकर्ताओं तथा अमुक श्रेष्ठियों साथ गायत्री मंदिर राजपीपला में गणपति तथा नवग्रह की पूजा अर्चना करी कि कोईपण प्रकार विघ्न आती काले देश प्रधानमंत्री जयरे प्राण प्रतिष्ठा में जोड़ना से कोई विघ्न न हो नवग्रह ने ब्राह्मण थे की पूजा अर्चना कराई। अयोध्या में श्री राम मंदिर प्राण प्रतिष्ठा महोत्सव अनुसंधाने बनासकांठा पुलिस जाहिर जनता ने अपील करी छे सोशियल मीडिया में उश्केनीजनक अथवा तो कोई समाज की लागणी दुभाय तेवी पोस्ट न करवी अफवा ऑडियो अथवा तो वीडियो सोशियल मीडिया में फॉरवर्ड न करवा पण अपील कराई छे सोशियल मीडिया थी शांति डोहळवानो प्रयास करनार सामे कायदेसरनी कार्यवाही करवामां आवशे।